नमस्ते मित्रों, आज की आपणो अभ्यासक्रम छे ए अभ्यासक्रमनी शुरुआत करीए छीए के जेमां आपणे दसमुं जे काव्य छे आलालिया वासल्या के जेनो साहित्य प्रकार छे लोकगीत जेनी आपणे समजूती मेळवानी छे। हवे विद्यार्थी मित्रो, आपणे बुक कई रीते बनावानी छे ए प्रथम सत्रमां जणावेलुं हतुं, ए ज रीते बुक बनावानी छे। जे विद्यार्थी मित्रोने भूलाई गयुं होय काव्य चलाव्य अग्रह शब्दों शब्द समझूती शब्दार्थ है त्यार पछी अभ्यास स्वाध्याय प्रश्नों विभाग एक लखनऊार्थी शब्दों विरुद्धार्थी शब्दों रूढ़ी प्रयोग कहवत जोड़ी ए पाठ ने लगता आ व्याकरण टॉपिक है विभाग एक लखवा रहे। विभाग बे विभाग बे व्याकरण विभाग ना बनावा रहे, दरेक विद्यार्थी मित्रों ने जे कई निबंध लेखन विचार विस्तार वगैरह व्याकरण टॉपिक आपणे चलावीए विभाग बे मां लखवाना रहेशे। तो विद्यार्थी मित्रों, आ थई बुकनी वात के तमारे आ रीते बुक मां लखवानुं रहेशे। जे रीते कहेवामां आवेलुं छे ए ज रीते दरेक विद्यार्थी सारा अक्षरे बुक बनावशे। त्यार पछी विद्यार्थी मित्रों, आपणे आजे जे दसमुं काव्य छे ए जे दसमा काव्यनी समजूती पहेला आज काव्य ना शब्दार्थ छे ए शब्दार्थ लखीशु। तो दरेक मित्र छे ए पोतानुं पाठ्यपुस्तक पोतानी जे बुक अने पेन छे साथे राखशे। हुं जे बोर्ड वर्क करावुं ए तमारे मारी साथे लखतुं जवानुं छे अने साथे साथे जे नोंध करवानी कहेवामां आवे अथवा तो तमने एम लागे के आ बाबत नोंध करवा जेवी छे एनी तमारे नोंध करवानी रहेशे। बुक छे विद्यार्थी मित्रों ए सारा अक्षरे बनावानी रहेशे। हवे विद्यार्थी मित्रों, तमारे जे पाठ के काव्य पाठ्यपुस्तकमां आपेला छे साथे साथे एना शब्दार्थ पण आपेला होय छे, तो दरेक विद्यार्थी मित्रए ए पाठ्यपुस्तकमां आपेला जे शब्दार्थ छे जे अग्र शब्दो छे शब्द समझूती छे ए पण एकवार वाची जवानी। आ तमारे दरेक पाठ अने काव्यमां वाँचवानुं रहेशे के दरेक पाठ के काव्य चलावीए त्यारे ए पाठना अघरा शब्दो छे वाँचवाना अने साथे साथे के तमने एम लागे के याद रहे एम नथी ए एकवार रफ नोटमां लखवाना। होमवर्क जे आपवामां आवे ए तमारे रफ नोटमां करवानुं रहेशे। साथे साथे विद्यार्थी मित्रो, अहींया जे एम कहेवामां आवे के आ तमारे पाकी बुकमां लखवानुं छे ए तमारे तमारी पाकी बुकमां लखतुं जवानुं। तो आज आ काव्य शब्दार्थ लखाओ ए तमारे सौ प्रथम तो नवा पेज पर काव्य दस आलालिया वासल्या एवी रीते हेडिंग बांधवानुं अने त्यार पछी विद्यार्थी मित्रों काव्य नो जे साहित्य प्रकार छे लोकगीत ए साहित्य प्रकार लखवानो रहेशे अने त्यार पछी एक के बे लीटी छोड़ीने अघरा शब्द एटले के शब्द समझूती नो हेडिंग बांधीने जे शब्दार्थ लखाओ ए लखवाना रहेशे। बीजो ए विद्यार्थी मित्रों के पहला तो आपणे लोकगीत छे एनी वात करीए तो आ लोकगीत छे ए लोक साहित्यनो एक एवो साहित्य प्रकार छे के जे लोकोना कंठे सचवायेलुं होय छे, जेना रचयिता छे ए अज्ञात होय छे अनामी होय छे। लोकगीत के लोककथा छे एना रचयिता छे एम कहीए के लोको द्वारा रचायेलू अने लोको माटे रचायेलू के जे लोकोना कंठे सचवायेलू होय छे ए लोकगीत बने छे। त्यारे क्यारे ना रचयिता कोई एक व्यक्ति पण होय सके छे अने क्यारे क्यारे छे एक करता वधारे व्यक्तिओ पण होय छे के जेमां आपणे जोईए तो विद्यार्थी मित्रो के आदि समयथी घणा एटले के आपणे घणा लांबा समयथी जोईए तो लोकगीत छे दरेक ज्ञाति अने समाजना अलग अलग होय छे। ज्यारे कोईनुं श्रीमंत होय के लग्न प्रसंग होय त्यारे पण लोकगीत छे ए गावामां आवे छे।
જેમાં જે તે સમાજનું જે તળપદી ભાષા છે એના શબ્દોનો પણ સમાવેશ જોવા મળે છે. એક લોકોને આનંદ આપતો સાહિત્ય પ્રકાર કે જે ગેય પ્રકારનું એટલે કે ગાઈ શકાય તેવું હોય છે. આથી વિદ્યાર્થી મિત્રો લોકગીતની સમજૂતી કે લોકગીત એટલે શું. હવે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જે શબ્દાર્થ છે એટલે કે શબ્દ સમજૂતી છે એ લખીશું. આ જે ગીત છે એમાં કૃષ્ણ છે એ કૃષ્ણ ભક્તિની અને એના માટેના જે પ્રેમ છે એની વાત રજૂ કરવામાં આવેલી છે. આ લોકગીત છે આપણે ઘણી વાર ટીવીમાં પણ સાંભળેલું હશે. અને આ ગીત આપણે જે વિદ્યાર્થી મિત્રો ગયા વર્ષે આ શાળામાં હતા એ વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ હશે કે આપણે જ્યારે શાળામાં આ લોકગીત છે ક્લાસમાં આપણે પાઠ કે કાવ્ય છે એ સમજૂતી આપીએ એ સમજૂતી સમયે તમને જે સાહિત્ય પ્રકાર છે એની પણ સમજૂતી આપવામાં આવે છે. એટલે આ દરેક પાઠ અને કાવ્ય છે વિદ્યાર્થી મિત્રો એના જે સાહિત્ય પ્રકાર છે એની પણ તમારે સમજૂતી મેળવતી વખતે તમને એમ લાગે કે આ બાબત નોંધ કરવા જેવી છે એની નોંધ કરતું જવાનું. તો હવે આપણે તમારે પહેલા તો બુકમાં કાવ્ય 10 આલા લીલા વાસળિયા ત્યાર પછી એનો સાહિત્ય પ્રકાર લોકગીત આટલું લખાઈ જાય પછી એક કે બે લીટી છોડીને શબ્દ સમજૂતીનું હેડિંગ બાંધીને હું જે શબ્દાર્થ લખાવું એ લખવાના રહેશે. બુકમાં વિદ્યાર્થી મિત્રો સારા અક્ષરે લખવાનું અને વ્યવસ્થિત બુક બનાવવાની રહેશે. જેમાં વિદ્યાર્થી મિત્રો પહેલા તો તમારે હેડિંગ બાંધવાનું અને ત્યાર પછી લખવાનું રહેશે. અહીંયા છે વિદ્યાર્થી મિત્રો
तो आज मैं विद्यार्थी मित्रों आ काव्यना जो 18 शब्दों छे 18 शब्दों एक बार वाची जाओ छो ध्यान आपजो। सर्वप्रथम विद्यार्थी मित्रों की बुक कई रीते बनावानी छे तमने शुरुआत में जणावी दीधी। बुक में कई रीते लखवानो छे तो नवा पेज ऊपर पहला तो काव्यनो हेडिंग नोंधवानो 10 करीने आला लीला वासाड़िया। त्यार पछी काव्यनो जे साहित्य प्रकार छे लोकगीत ए लोकगीत विशे लखवानो अने त्यार पछी साहित्य प्रकार लखाई जाए पछी एक के बे लीटी छोड़ीने शब्द समझूती नो हेडिंग बांधीने पछी शब्दार्थ लखवाना रहेशे के जेमां पहेलुं छे आला एटले आछी विनाश धरावता थोड़ा सूका अने थोड़ा लीला। त्यार पछी छे वासळिया एटले वासव एना पछी वढावो एटले कपाव। त्यार पछी छे विद्यार्थी मित्रों लाड़को एटले वहलो पुत्र એના પછી છે ફૂમતા એટલે ફૂલ જેવા નાના છોકરા। ત્યાર પછી છે કાન એટલે અહીં જુદી જુદી ભાતના વિવિધ। એના પછી અંગૂઠી એટલે ઈતિ ઉત્તરાદર્શ એટલે ઉત્તર દિશા મેહ એટલે વર્ષા કેરા એટલે અહીંયા છે કેરાનો અર્થ શું થાય છે તો ના અથવા તણા। પાદરડા ખેતરડા એટલે પાદર અને ખેતર છલી વળવું એટલે અહીંયા છલકાઈ જવું। મોલ એટલે પાક મોતીડા એટલે અહીંયા એનો અર્થ થાય છે મોતી જેવા અનાજના દાણા। તો આ છે વિદ્યાર્થી મિત્રો શબ્દ સમજૂતી 18 શબ્દો કે જે તમારે વિભાગ 1 માં બાકી બુકમાં સારા અક્ષરે લખવાનું છે। હવે વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી શું કરવાનું છે તો આ શબ્દાર્થ છે એ લખાઈ જાય પછી હોમવર્ક તમારું આજનું એ જ રહેશે કે આ જે 18 શબ્દો છે એ રફ નોટમાં ફરી એકવાર તમારે લખવાના અને વાંચવાના। હવે વિદ્યાર્થી મિત્રો આ કાવ્યના જે શબ્દ સમજૂતી છે એ તમારે લખવાની રહેશે અને કાવ્યની આપણે વાત કરીએ તો કાવ્ય 10 ની સમજૂતી મેળવીએ જેમાં કાવ્ય 10 આલા લીલા વાસળિયા જેમાં આ લોકગીત છે। તો લોકગીત એટલે શું એ આપણે શરૂઆતમાં જોયું। લોકગીત લોક સમૂહ દ્વારા રચાય છે પરંપરાથી લોકગીત લોકોમાં ગવાતું ચાલ્યું આવે છે। લોકગીત છે એ પરંપરાથી ઘણા સમયથી લોકો છે એમને ગાય છે। લોકગીતો સહેલાઈથી ગાઈ શકાય એવા હોય છે કે જે આપણે જોયું કે કોઈનું લગ્ન પ્રસંગ હોય કે શ્રીમંત હોય વગેરેમાં ગવાય છે તેથી તે નાના મોટા સૌને આનંદ આપે છે। આ જે લોકગીત છે વિદ્યાર્થી મિત્રો આ લોકગીતમાં પ્રકૃતિ દ્વારા ભાવસભર વાણીમાં કૃષ્ણ ભક્તિ રજૂ થઈ છે। અહીંયા છે એ લોકગીતમાં કૃષ્ણની ભક્તિ છે એનું વર્ણન જોવા મળે છે। કૃષ્ણ માટેનો પ્રેમ અને એની મુક્તિનું વર્ણન છે કે જેમાં શું કહે છે કે આલા લીલા કે જે વાસ છે થોડું સૂકું અને થોડું ભીનું આજે આપણે જોયું કે આછી વિનાશ ધરાવતા એવા વાસમાંથી છે એ વાસ વધાવીને એ જે વાસળી છે વાસળી બનાવવાનું કહે છે અને એના ઉપર પછી હંસ પોપટને
મોર છે એ મૂકવાનું કહે છે અને પછી શું કહે છે કે આ જે વાંસળી છે કોણ વગાડશે તો નંદજીનો લાડકો એટલે નંદજીનો વહાલો પુત્ર છે શ્રી કૃષ્ણ છે એ આ વાંસળી વગાડશે તો કાવ્યની શરૂઆતમાં આપણને આ વર્ણન છે જોવા મળે છે તો વિદ્યાર્થી મિત્રો આ છે આપણે ઘણીવાર આ કાવ્ય છે ટીવી ઉપર સાંભળેલું હશે કે ઘણીવાર આપણે આ ગાયેલું છે એ સાંભળવા મળે છે શરૂઆત આપણે કરીએ તો વિદ્યાર્થી મિત્રો આના લીલા વાસળિયા રે વઢમ એની રે ઉતરાવો રે પ્રભુજીની વાસળી રે લોલ શું કહે છે કે આલા લીલા કે આપણે અર્થ એનો જોયો કે આછી વિના સરાવતા જે વાસ છે એ વાસ વઢાવવાનું કહે છે અને એની રે ઉતરાવો પ્રભુજીની વાસળી રે લોલ શું કહે છે કે એની છે એ વાસળી બનાવવાની છે કોના માટે શ્રી કૃષ્ણ માટે પ્રભુજી માટે વાસળીએ કઈ હંસ પોપટ ને મોર વાસળી ઉપર શું કે વાસળીએ કઈ હંસ પોપટ ને મોર વાસળી ઉપર જે હંસ છે પોપટ છે મોર છે એ પણ ચિત્રાવવાનું કહે છે વાસળી વગાડે નંદજીનો લાડકો રે ડોલ પછી આ વાસળી છે એ વાસળી કોણ વગાડશે તો જે નંદજીનો લાડકો એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ છે પ્રભુજી છે એ વગાડશે આલા શબ્દનો અર્થ ફરી કહી દઉં કે આછી વિના સરાવતા વાસળિયા એટલે વાસ વઢાવું એટલે કપાવું અને લાડકો એટલે કે વહાલો પુત્ર આજે બે આપણે કડી આપેલી છે વિદ્યાર્થી મિત્રોમાં શરૂઆતમાં છે કે આલા લીલા વાસણિયારે વઢાવું એટલે જે આછી વિના સરાવતા વાસ છે એ વાસમાંથી વાસળી બનાવવાનું કહેવામાં આવેલું છે એની રે ઉતરાવો પ્રભુજીની વાસળી રે લોલ એટલે કે વાસ વઢાવીને પછી એની વાસળી બનાવીને પછી એના ઉપર હંસ પોપટને મોર કે વાસળીએ કાંઈ હંસ પોપટને મોર એટલે કે હંસ પોપટ ને મોર છે ચિત્રાવવાની વાત કે મૂકવાની વાત કરવામાં આવેલી છે વાસળી વગાડે રે નંદજીનો લાડકો રે લોલ આલા લીલા વાસળિયા રે વઢાવું એટલે પછી શું કહે છે કે જે વાસળી છે એ બની જાય પછી એ વાસળી કોણ વગાડશે તો નંદજીનો લાડકો છે વાલો પુત્ર છે શ્રી કૃષ્ણ છે ભગવાન શ્રી કૃષ્ણ છે એ વગાડે ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો વાસળીએ કઈ ફૂમતા લટકે ચાર આપણે ફૂમતા છે વિદ્યાર્થી મિત્રો જોયું કે ફૂમતા એટલે ફૂલ જેવા નાના છોકરા અને કાંઈ એટલે અહીં જુદી જુદી ભાતના બીરી એટલે વાસળીએ કાંઈ ફૂમતા લટકે ચાર જુદી જુદી ભાતના જે છોકરા છે આપણે જોયું કે ફૂમતા છે લટકે છે આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં ગીર લારે દોર પછી છે શ્રી કૃષ્ણની વાત કરવામાં આવેલી છે કે આંગળીમાં અંગૂઠી વીટી છે આપણે આપણે જોયું વિદ્યાર્થી મિત્રો અંગૂઠી એટલે કે વીટી એ વીટી અને વીટીમાં ગીરડા ચડેલા છે આવ્યા આવ્યા ઉત્તરાદશ નામે ત્યાર પછી ઉત્તરાદશ એટલે કે ઉત્તર દિશા વિદ્યાર્થી મિત્રો કે આવ્યા આવ્યા ઉત્તરાદશ નામે ઉત્તર દિશાથી જે મેહ છે આપણે જોયું કે વરસાદ વરસાદ છે એ આવે છે પાદરડા ખેતરડા રે હરિકેરા છલી વળિયા રે લોલ વરસાદ છે એ આવતાની સાથે છે પાદરડા ખેતરડા પાદર અને ખેતર છે એ છલી વળવું એટલે કે છલકાઈ જવું કે છલકાઈ ગયા છે ખેતરીએ કાંઈ જુલી રહ્યા છે લોલ વરસાદનો આગમન થાય છે વરસાદ આવતાની સાથે જ જે ખેડૂત છે પાક વાવે અને પાક છે સરસ મજાનો થઈ જાય તો આ કાવ્યમાં શું કહે છે કે આવ્યા આવ્યા ઉત્તરાદશ નામે ઉત્તર દિશા છે વિદ્યાર્થી મિત્રો ત્યાંથી મેહ છે વરસાદ છે આવે છે અને પાદર અને ખેતર છે એ છલકાઈ ગયા છે ખેતરીએ કાંઈ જીવી રહ્યા છે મોલ વરસાદ આવતાની સાથે શું થાય છે ખેતરમાં મોલ છે જે પાક છે એ જીવી રહ્યો છે મોલે મોલે ઉઠી દીધા પ્રભુજીએ મોતી લારે લોલ જે મોલ છે એ મોલમાં શું કહેજો કે અનાજના જે દાણા છે એ આવી ગયા છે અને અનાજના દાણા છે સેના કોના જેવા લાગે છે તો કે જાણે મોતી હોય એવી રીતે મોતીડા છે પ્રભુજીએ મોતીડા રે લોલ એમ છેલ્લી પંક્તિ છે એમાં આપણે જોયું કે મોતીડા શબ્દનો અર્થ કે મોતી જેવા અનાજના દાણા
એટલે ખેતરીએ કઈ ઝૂલી રહ્યા છે મૂળ અને મૂળે મૂળે ગૂંથી દીધા પરભુજીએ મોતી લાવે લોલાના દાણા છે એકદમ મોટી જેવા લાગે છે. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યની આપણે સમજૂતીની વાત કરીએ તો પ્રથમ પંક્તિમાં એમ કહેવામાં આવેલું છે કે આછી વિનાશ ધરાવતા જે વાસ છે એ વાસ વઢાવીને ત્યાર પછી એની વાસળી ઉતરાવવાની બનાવવાની વાત કરવામાં આવેલી છે. એની રે ઉતરાવું રે પ્રભુજીની વાસળી રે લો, આલા લીલા વાસળિયા રે વઢાવું, એની રે ઉતરાવું પ્રભુજીની વાસળી રે લો. એટલે કે વાસ વઢાવીને એની પ્રભુજી માટે વાસળી બનાવવાની છે. પ્રભુજી એટલે કે આપણા પહેલા શ્રી કૃષ્ણ માટે વાસળી એ કાંઈ હંસ પોપટ ને મોર, એટલે વાસળી ઉપર પાછું ચિત્રાવન હંસ પોપટ ને મોર છે મૂકવાની વાત કરવામાં આવેલી છે. અને એ વાસળી છે કોણ વગાડશે તો વાસળી વગાડે રે નંદજીનો લાડકો રે જોર, નંદજીનો લાડકો વહાલો પુત્ર શ્રી કૃષ્ણ છે વગાડશે. વાસળી એ કાંઈ ફૂલતા લટકે જ્યાં અને પછી હંસ પોપટ ને વાત મોર છે ની વાત પછી વિદ્યાર્થી મિત્રો શું કહે છે કે ચાર ફૂમતા છે લટકે છે આંગળીએ અંગૂઠીને અંગૂઠીમાં હિરલારે લોલ, શ્રી કૃષ્ણએ જે વીંટી પહેરેલી છે એ હિરલાથી જડેલી છે. આવ્યા આવ્યા ઉત્તરા દશના મે, ઉત્તર દિશા છે ત્યાંથી વરસાદ છે આવ્યો છે અને ના કારણે જે બાદળ છે જે ખેતર છે છલી વળ્યા છે કે છલકાઈ ગયા છે. ખેતરીએ કઈ ઝૂલી રહ્યા છે મોલ, જે ખેતર છે એમાં જે પાક છે ઝૂલી રહ્યો છે. મોલે મોલે ગૂંથી દીધા પ્રભુજીએ મોતી ડાળે લોલ, મોતી જેવા જે અનાજના દાણા છે એ પ્રભુજીએ માં ગૂંથી દીધા છે. આલાલીના વાસળિયાને વઢાવું ડોલ, અહીંયા છે વિદ્યાર્થી મિત્રો એ તમારી જે કાવ્યની જે સમજૂતી છે એ સમજૂતી પૂરી થાય છે. અને આપણે જે તમારું હોમવર્ક છે એ આપેલું છે કે આ જે શબ્દાર્થ છે એ તમારે મારી સાથે તમારી પાકી બુકમાં લખતા જવાના હતા અને રફ નોટમાં ફરી એકવાર લખવાના, એ તમારું હોમવર્ક છે. એના સિવાય વિદ્યાર્થી મિત્રો કે ફરી એકવાર કહી દઉં કે તમારી બુક છે કઈ રીતે બનાવવાની છે, કે બુક છે એમાં બે વિભાગ કરવાના છે. પ્રથમ જે વિભાગ છે એ તમારે તમારા પાઠ્યપુસ્તકમાં જે પાઠ કે કાવ્ય આપણે ચલાવીએ એના શબ્દાર્થ અભ્યાસ સ્વાધ્યાય એમાં આવતા સમાનાર્થી શબ્દો વિરુદ્ધાર્થી શબ્દો જોડણી રૂઢિ પ્રયોગો વગેરે એમાં લખવાનું રહેશે. વિભાગ બે છે એ વિભાગ બે વ્યાકરણ વિભાગમાં બનાવવાનો છે. તો એ વ્યાકરણ વિભાગમાં શું લખવાનું રહેશે કે જે કંઈ પણ આપણે નિબંધ ચલાવીએ કે વ્યાકરણના ટોપિક ચલાવીએ એ તમારે વિભાગ બે માં લખવાનું રહેશે. બુક છે વ્યવસ્થિત સારા અક્ષરે બનાવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે તમારા કાવ્યની સમજૂતી છે પૂરી થાય છે. આજનો લેક્ચર છે એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આભાર.